કરીને ગ્રાહકોનું એમ કેમ પ્રકારે જુદી જુદી રીતે શોષણ થતું હોય છે. જ્યારે બજારની અંદર કોઈ પણ વસ્તુ ચીજવસ્તુ કે માલસામાન ખરીદવા જાય છે ત્યારે તે યોગ્ય માત્રાની અંદર ન હોય, યોગ્ય ગુણવત્તાવાળી ન હોય, અથવા એ વસ્તુની અંદર હલકી પ્રકારની ભેળસેળયુક્ત વસ્તુઓ ગ્રાહકને સુપ્રત કરવામાં આવે ત્યારે ગ્રાહક છેતરાતો હોય છે. હવે આ જે શોષણ થાય છે એનામાંથી ગ્રાહકોને પ્રાપ્ત થયેલા જે અધિકારો છે એ અધિકારો કયા છે એના સંદર્ભની વાત કરીએ તો ગ્રાહકોને સુરક્ષા સંદર્ભે જુદા જુદા આ 6 અધિકારો પ્રાપ્ત થયેલા છે. એ અધિકારો અંતર્ગત કોઈ પણ ગ્રાહક છે ગ્રાહક ફરિયાદ કરી શકે છે વેપારી અથવા ઉત્પાદક વિરુદ્ધમાં. તો એમાં પહેલો જ અધિકાર છે સલામતીનો અધિકાર. દરેક ગ્રાહકને સંપૂર્ણ વસ્તુ સંદર્ભે સલામતી આપવામાં આવેલી છે, જેની અંદર કોઈ પણ વસ્તુ ખરીદે છે ઉત્પાદક કે વિક્રેતા દ્વારા એ વસ્તુઓ કોઈ પણ વ્યક્તિના આરોગ્ય સામે પ્રશ્ન ઊભો કરે તેવા પ્રકારની હોય, એટલે કે એની અંદર જાનનું જોખમ હોય, ત્યાર પછી આરોગ્યને હાનિકારક હોય એવી વસ્તુઓનું ઉત્પાદન થતું હોય, નશીલા પદાર્થોનું ઉત્પાદન થતું હોય, હલકી ગુણવત્તાવાળી વસ્તુઓનું વેચાણ થતું હોય, અને કદાચ એને ભળતી વસ્તુ ઉત્પાદન થતી હોય ત્યારે એ ઇલેક્ટ્રિક અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુઓનું ઉત્પાદન થયેલી વસ્તુ જ્યારે આપણે ઘરે ખરીદીને આવી અને એકાએક ફાટે અથવા તૂટી જાય તો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે અથવા કોઈ અંગ પણ ગુમાવે. દાખલા તરીકે કોઈ ઇસ્ત્રી લઈને આવ્યો હોય અને એ ઇસ્ત્રી ડુપ્લિકેટ હોય અથવા એમાં યોગ્ય ગુણવત્તાનો હોય અને ઘરે આવીને એકાએક ફાટે તો કોઈ બાળક છે કોઈ વ્યક્તિ છે એનો અંગ ખરાબ થઈ જાય એવું પણ બની શકે અથવા ઘણી વખત વ્યક્તિ મૃત્યુ પણ પામી શકે. તો આવા સમયે દરેક વ્યક્તિને પૂર્ણ સલામતી આપવામાં આવેલી છે કે એ વસ્તુ યોગ્ય છે કે નહીં એની યોગ્ય તપાસ અર્થે આ અધિકાર પ્રાપ્ત થયેલો છે. ત્યાર પછી છે માહિતી મેળવવાનો અધિકાર. દરેક વ્યક્તિએ ખરીદનાર ગ્રાહકને પૂર્ણ અધિકાર છે કે એ વસ્તુ સંદર્ભે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરે. એ માહિતી પછી ક્યારે બનાવવામાં આવેલી છે તેની અંતિમ તિથિ કઈ એટલે કે એક્સપાયરી ડેટ કઈ, એ કંપનીનું માલિકનું નામ શું, ક્યારે બજારની અંદર વેચાણ માટે મૂકવામાં આવી છે, એની ઉત્પાદકતા તારીખ છે, એટલે આવી બધી વસ્તુઓ છે એનો ગ્રાહકને સંપૂર્ણ અધિકાર છે કે એ માહિતી પ્રાપ્ત કરે. એટલે કે વસ્તુ સંદર્ભે એની કિંમત કેટલી હોવી જોઈએ, વસ્તુની ગુણવત્તા યોગ્ય છે કે નહીં, ભળતી તો કોઈ વસ્તુ નથી ને, અને એ જે વસ્તુનું વેચાણ થાય છે ઉત્પાદક અને વિક્રેતા દ્વારા એ આપણે જે ખરીદીએ છીએ એ શુદ્ધ સ્વરૂપની છે કે નહીં એ આપણે તપાસ કરવાનું. ઘણી વખત એવું બને કે આપણે બજારમાંથી કોઈ વસ્તુ લઈ આવીએ તો શુદ્ધ સ્વરૂપમાં ન પણ મળતું હોય, દાખલા તરીકે પેટ્રોલ લેવા ગયા હોય તો એની અંદર કેરોસીન મિશ્ર કરી અને વેચાણ થતું હોય તો એ શુદ્ધ સ્વરૂપમાં ન પણ હોય. તો આવી વસ્તુ હોય પછી વસ્તુનો જથ્થો છે એ યોગ્ય માત્રાની અંદર છે કે નહીં. ઘણી વખત એવું બને કે લખ્યું હોય 1 કિલો 1 કેજી અને એમાંથી કદાચ 20-30 ગ્રામ કે 50 ગ્રામ વસ્તુઓ ઓછી હોય તો ઘણી વખત ગ્રાહકને એ વસ્તુ સંદર્ભે માહિતી મેળવવાનો પૂર્ણ અધિકાર આપવામાં આવેલો છે. ત્યાર પછી પસંદગી કરવાનો મહત્વનો અધિકાર. પસંદગી હમણાં આની પહેલાંના આપણે જે પોઈન્ટ હતો એની અંદર વાત કરી હતી કે ગ્રાહકની માનસિકતા ફેરવી નાખે ને એવા પ્રકારની એડવર્ટાઇઝની જાહેરાતો આપવામાં આવે છે, એને કહેવાય બ્રેન વોશ કરી નાખે. તમે ઘરેથી નક્કી કરીને ગયા હોય કે આ બ્રાન્ડનું જ કે આ જ કંપનીની વસ્તુ મારે ખરીદવી છે અને ઘરે આપણે એને ભળતી વસ્તુઓ હોય એવી લઈને આવીએ અથવા જુદા જ પ્રકારની કંપનીની વસ્તુ લઈને આવીએ છીએ ત્યારે આપણે પસંદગીની અંદર છેતરાતા હોય છે. એવું ન થાય એટલા માટે ગ્રાહકે હંમેશા સંપૂર્ણ તકેદારી રાખવી જોઈએ કે પસંદગી પોતાની હોવી જોઈએ.
એની અંદર ગ્રાહક આપણે જોઈએ છીએ કે બજારની અંદર તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા જાઓ તો એને ભળતી વસ્તુઓની અનેક બ્રાન્ડ ઉપલબ્ધ હોય છે. દાખલા તરીકે સાબુ છે તો લીરીલ હોય, લાઈફ હોય, સિંથોલ હોય, નિર્મા હોય, અસંખ્ય પ્રકારના એ શું છે, અનેક પ્રકારની બ્રાન્ડ, એને અનેક વસ્તુઓ કહેવાય. તો એ વસ્તુ તમારી પોતાની પસંદગીની હોય એ રીતે ખરીદી કરવાનો તમને અધિકાર છે. ત્યાર પછી એ જ વસ્તુ હશે એ યોગ્ય કિંમતની પણ હોવી જોઈએ. એ વસ્તુ હશે એ અનુકૂળ સ્વરૂપની વસ્તુના સ્વરૂપમાં અમને પ્રાપ્ત થાય એવા પ્રકારની પણ હોવી જોઈએ, અને ગુણવત્તાની ખાતરી આપે. આઈએસઆઈનો માર્ગ હોય, એક માર્ગ મારેલો હોય, એ બરાબર ગુણવત્તા સભર પ્રમાણિત થયેલી વસ્તુઓ હોય એ આપણે તકેદારી રાખવાની છે. માત્ર દેખાદેખીની અસરથી આપણી પસંદગી ક્યારે બદલવી જોઈએ નહીં. અથવા કોઈ જાહેરાત, સેલિબ્રિટીઓ દ્વારા જે જાહેરાત આપવામાં આવે છે હીરો હિરોઈન દ્વારા, તો એમાં પણ આપણી પસંદગી બદલાઈ ન જાય એની પણ ગ્રાહકને પૂર્ણ અધિકાર આપવામાં આવ્યો છે, એ છે પસંદગી કરવાનો અધિકાર. ત્યાર પછીનો ચોથો મહત્વનો ગ્રાહકોનો અધિકાર છે રજૂઆત કરવાનો અધિકાર. કોઈ પણ વસ્તુ બજારમાં ઉપલબ્ધ હોય એ વસ્તુ યોગ્ય માત્રામાં, યોગ્ય સ્વરૂપની અંદર અને એ જ હાલતની અંદર મળી રહે એ માટે ઘણી વખત ગ્રાહકનું શોષણ થાય છે. એ શોષણ ન થાય એટલા માટે બિન રાજકીય સંસ્થાઓ છે, જેને સ્વૈચ્છિક સંસ્થાઓ કહેવાય છે, એ સંસ્થાઓ છે કે જુદા જુદા સંગઠનો છે, તેની અંદર ભળતી વસ્તુઓની અંદર તમે રજૂઆત કરી શકતા હોય છે કે હું આ વસ્તુ ખરીદી લ્યો, આમાં હું છેતરાણો છું, આમાં મારું શોષણ થયું છે, તો એ રજૂઆત કરવાનો તમને સંપૂર્ણ અધિકાર આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે જ્યારે વસ્તુ ખરીદવા જઈએ છીએ ત્યારે વેપારી આપણને કોઈ ઘણી વખત જવાબ ન આપે, તો એ સમયગાળા દરમિયાન આપણે તકેદારી રાખવી જોઈએ કે ગામ, શહેર કે રાજ્યની જે ગ્રાહક સ્વૈચ્છિક સંસ્થાઓ છે, મંડળો છે, એની અંદર આ સમિતિની અંદર આપણું સ્થાન હોવું જોઈએ, આપણું પ્રતિનિધિત્વ કરતી એક વ્યક્તિ હોવી જોઈએ, આપણા વતી રજૂઆત કરી શકે એવી પણ વ્યક્તિ હોવી જોઈએ, પોતે રહી શકે એવું જરૂરી નથી કે આપણો પ્રતિનિધિ જ હોય. તો આવા પ્રકારની ઘણી વખત સમિતિની અંદર એ ભાગ લેવો જોઈએ અને આપણું પ્રતિનિધિત્વ મેળવવાનો આપણને સંપૂર્ણ અધિકાર આપવામાં આવ્યો છે. ત્યાર પછી પાંચમો અધિકાર છે ફરિયાદ નિવારણનો અધિકાર. વસ્તુ જે ખરીદીને આવીએ છીએ એ વસ્તુ સામે યોગ્ય માત્રામાં ન હોય, હલકી ગુણવત્તાવાળી હોય, ભળતી નામવાળી હોય, પારલે જી, જીન બદલે પારલે સી કરેલો હોય તો આપણે એટલું બધું બારીકાઈ નથી જોતા, બિસ્લેરી બોટલ હોય તો એમાં બિસ્ટાર વેચાતી હોય તો એટલું બારીકાઈ જોતા નથી કે આટલો ડિફરન્સ છે, ત્યારે ઘણી વખત આપણે એની સામે વળતરનો દાવો માંડી શકીએ, એ માંગવાનો આપણને સંપૂર્ણ અધિકાર છે આ અધિકાર હેઠળ. ત્યાર પછી વેપારીઓ છે એ ખોટી રીતરસમ અપનાવે, જાહેરાત આપે જુદા જુદા હીરો હિરોઈન દ્વારા અને આપણી પસંદગી બદલાવે તો એ ખોટી રીતરસમ કહેવાય. ત્યાર પછી ઘણી વખત નુકસાન થાય આપણા શરીરને, આરોગ્યને હાનિકારક થાય. વસ્તુ કદાચ યોગ્ય માત્રામાં ન મળે તો ચાલે, પણ આપણા તંદુરસ્તીને, આપણા આરોગ્યને જોખમકારક હોય તેવી વસ્તુઓ તે હોવી જોઈએ નહીં. ત્યાર પછી અનૈતિક શોષણ સામે પણ વળતર મેળવવાનો કે માંગવાનો અધિકાર આપવામાં આવ્યો છે. ઘણી વખત માલનો જથ્થો છે એ પૂરતા પ્રમાણમાં બજારમાં હોય પણ એ જ્યાં સુધી બજારમાં લઈને જ ના આવે ને ત્યાં સુધી ગ્રાહકોનું શોષણ થતું હોય છે અને એની સામે તમે વળતર કે દાવો માંડી શકો છો. અને માલ બદલી આપવો કે સ્મારકામ કરવું વગેરે સંદર્ભે કોઈ વસ્તુ હોય, ઘરે લઈ ગયા હોય, તૂટી ગયો હોય, ભાંગી ગયું હોય, અથવા તમે ખરીદી હોય એ જ વસ્તુ ન હોય, અથવા ઘણી વખત માલ સામાન છે એ તમે એમ કહો કે તૂટી ગયેલી બદલી ન આપી વેપારી, ત્યારે તમે કોઈ પણ ઉત્પાદક, વિક્રેતાઓ કે એ વેપારી સામે વળતર માગી શકો છો અથવા કોર્ટની અંદર દાવો માંડી શકો છો. તો એ છે ગ્રાહકોનો મહત્વનો ફરિયાદ નિવારણનો અધિકાર. ત્યાર પછી ગ્રાહકોના મહત્વના જે અધિકારો છે એની અંદર છેલ્લો છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. દરેક
જે ખરીદદાર છે એને કહેવાય ગ્રાહક. એ ગ્રાહકને પૂર્ણ અધિકાર છે કે વસ્તુ સંદર્ભે બજારમાં જે વસ્તુઓ વેચાય છે એ સંદર્ભે સંપૂર્ણ માહિતી અને શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. એની અંદર શાળાઓની અંદર અભ્યાસક્રમો દાખલ કરવામાં આવે, કઈ વસ્તુઓ કેવા પ્રકારની બજારની અંદર આવે છે એની માહિતી આપવામાં આવે, જુદી જુદી ઉત્પાદકો વેપારીઓ સાથે અથવા ગ્રાહકો સાથે ડિસ્કસ થાય એટલે ચર્ચા વિચારણાઓ થાય, બજારની અંદર કેવી વસ્તુઓ મળે છે શું ભાવ છે એની ચર્ચાઓ થાય, જુદા જુદા પ્રકારની ગ્રાહક જાગૃતિ માટેની ક્વિઝ ગોઠવવામાં આવે એટલે કે પ્રશ્નોત્તરી ગોઠવવામાં આવે તો પણ બાળકને કે ગ્રાહકને એની માહિતી મળી શકે છે. ત્યાર પછી ઘણી વખત ગ્રાહક જાગૃતિ માટેની રેલીઓ છે એ રેલીઓ યોજવામાં આવે, જુદા જુદા પ્રકારની ગ્રાહક જાગૃતિ માટે ગ્રાહક સુરક્ષા કેન્દ્રો છે એના દ્વારા ઘણી વખત કાર્યક્રમો ગોઠવવામાં આવે. ત્યાર પછી પોસ્ટર છે બેનર છે એનો ઉપયોગ કરી અને લોકજાગૃતિ કેળવવા માટેના પ્રયત્ન કરવામાં આવે તો પણ ગ્રાહકોનું શોષણ થતું અટકાવી શકાય છે. કોઈ કાર્ય શિબિર ગોઠવવામાં આવે તો પણ ઘણી વખત જે માણસો એકઠા થાય છે સભા ભરાય છે ત્યાં માહિતી આપવામાં આવે, કોઈ મેળાવડા હોય કોઈ ઉત્સવ હોય ત્યાં કોઈ સ્ટોલ ગોઠવવામાં આવે તો પણ ગ્રાહક જાગૃત થાય છે. તો આવા પ્રકારની બધી જ બાબતોની અંદર ગ્રાહકને સંપૂર્ણ શિક્ષણ મેળવવાનો અધિકાર છે. એના સામયિકો સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે એનું જાહેરાત અને પ્રચાર કરવામાં આવે તો પણ ઘણી વખત ગ્રાહક શોષણ થતું અટકાવી શકાય. ટૂંકમાં કહીએ તો દરેક ગ્રાહકને શિક્ષણ આ સંદર્ભે શિક્ષણ મેળવવાનો અધિકાર છે. એ અધિકાર આપણે આ મહત્વના કહી શકાય એવા 6 અધિકારો દરેક ગ્રાહકને સારી રીતે બજાવી શકીએ પ્રાપ્ત કરી શકીએ એટલા માટે અધિકારો પ્રાપ્ત થયેલા છે.